નમસ્તે મિત્રો, 21 સપ્ટેમ્બરથી દેશભરની અંદર શાળાઓ ખોલવામાં આવશે। કેવી રીતે ખુલશે શાળા, આ અંગે તાજેતરમાં કેન્દ્ર સરકારે ગાઈડલાઇન જાહેર કરી છે। તેની ઓફિશિયલ માહિતી તમને આજના વિડીયોમાં આપીશું કે ભારતની અંદર 21 સપ્ટેમ્બરથી શાળાઓ ખોલી શકાશે। આ અંગે જે કેન્દ્ર સરકારની ગાઈડલાઇન જાહેર થઈ છે તેની માહિતી તમને આજના વિડીયોમાં આપીશું, તો ખાસ વિડીયોને અંત સુધી જરૂર જોજો। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલાં વિનંતી છે, આ ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો। તો ચાલો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરી। મિત્રો, કોરોના વાયરસના કારણે દેશભરમાં જ્યારથી લોકડાઉન માર્ચ મહિનાથી લાગુ કરવામાં આવ્યું છે ત્યારથી દેશભરની શાળાઓ છે તે બંધ છે। તેને હવે અનલોકની અંદર ધીરે ધીરે શાળાઓ ખોલવામાં આવશે। આ અંગે કેન્દ્ર સરકારે જે ગાઈડલાઇન જાહેર કરી છે તેની માહિતી આપણે જોઈએ। કોરોના વાયરસના કારણે બંધ કરવામાં આવેલી શાળા કોલેજો ખોલવાને લઈને કેન્દ્ર સરકારે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજર એટલે કે SOP છે તે જાહેર કરી દીધી છે, જે ગઈકાલે જ જાહેર કરવામાં આવી છે। તેની માહિતી આપણે જોઈશું। નવી ગાઈડલાઇન પ્રમાણે 21 સપ્ટેમ્બરથી વિદ્યાર્થીઓ માટે શરતો સાથે શાળા ખોલવાની મંજૂરી છે તે આપવામાં આવી છે। એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા નવી ગાઈડલાઇન જાહેર થઈ છે, તેના અનુસાર 21 સપ્ટેમ્બરથી વિદ્યાર્થીઓ માટે શાળા ખોલવાની મંજૂરી આપી છે। જોકે વિદ્યાર્થીઓએ શાળાએ જવું કે નહીં તે તેના ઉપર નિર્ભર રહેશે। શાળાઓ ખોલવાની મંજૂરી તો આપી છે, પરંતુ વિદ્યાર્થીએ શાળાએ કે જવું કે નહીં તેનો નિર્ણય વિદ્યાર્થીએ કરવાનો રહેશે। નવી ગાઈડલાઇન પ્રમાણે શાળામાં વિદ્યાર્થીઓ વચ્ચે ઓછામાં ઓછું 6 ફૂટનું અંતર હોવું અનિવાર્ય રહેશે। મિત્રો, હજી આપને ખબર છે કોરોના વાયરસનો કહેર હજી પણ અથાવત છે। હજી પણ કોરોના વાયરસના કેસીસ દિન પ્રતિદિન વધી રહ્યા છે। તેવામાં શાળામાં વિદ્યાર્થીઓ માટે ઓછામાં ઓછું 6 ફૂટનું અંતર હોવું અનિવાર્ય રહેશે। તેના માટે એક SOP આખી જાહેર કરી છે। તેમાં શું જાહેરાત થઈ છે, કેવી રીતના રૂલ્સ રહેશે તેની માહિતી જોઈએ તો તેમાં સૌ પ્રથમ એ છે કે વિદ્યાર્થીઓ વચ્ચે ઓછામાં ઓછું 6 ફૂટનું અંતર ફરજિયાત રાખવાનું રહેશે। તેવી જ રીતે ફેસ કવર કે માસ્ક લગાવવું છે તે પણ વિદ્યાર્થીઓ માટે ફરજિયાત રહેશે। માસ્ક પહેરવું પણ અનિવાર્ય છે, ફેસ ઉપર અથવા તો કવર લગાવેલું હોવું જોઈએ। કન્ટેનમેન્ટ ઝોનમાં જે શાળાઓ આવેલી છે તેને ખોલવાની મંજૂરી આપવામાં નહીં આવે। જ્યાં કોરોનાના કેસ વધુ આવી રહ્યા છે, સરકારે જેને કન્ટેનમેન્ટ ઝોન જાહેર કર્યો છે તેવા વિસ્તારની શાળાઓ છે તે હજી ખુલશે નહીં। શાળા વધુમાં વધુ 50% ટીચિંગ સ્ટાફ અને નોન ટીચિંગ સ્ટાફ છે તેને બોલાવી શકશે। શાળાની અંદર તમામ સ્ટાફ કે તમામ વિદ્યાર્થીને પણ બોલાવવામાં નહીં આવે। 50% ટીચિંગ સ્ટાફ છે તેનાથી શાળા ખોલવામાં આવશે અને નોન ટીચિંગ સ્ટાફ છે તે પણ 50% બોલાવવામાં આવશે। હાલમાં તો ફક્ત ધોરણ 9થી 12 સુધીના વિદ્યાર્થીઓ માટે શાળા ખોલવાની મંજૂરી આપવામાં આવી છે। એટલે અત્યારે જે શાળા ખુલશે તે 9થી 12 ધોરણના વિદ્યાર્થીઓને શાળા ખોલવા માટે કેન્દ્ર સરકારે મંજૂરી આપી છે। પ્રાઇમરી ધોરણ 1થી 8 તેમજ કોલેજ છે તેને હજી ખોલવાની મંજૂરી આપી નથી, ફક્ત ધોરણ 9થી 12 સુધીના વિદ્યાર્થીઓને મંજૂરી આપી છે। વિદ્યાર્થીઓએ તેમના માતા પિતા કે અન્ય પરિવારજનો છે તેને શાળાએ જવા માટેની લેખિત મંજૂરી લેવી પડશે। વિદ્યાર્થી શાળાએ જાય તો ખાસ માતા પિતા કે પરિવારજન હશે તેને લેખિતમાં મંજૂરી આપવી પડશે। આ ઉપરાંત વિદ્યાર્થીઓ પાસે ઓનલાઈન ટીચિંગનો પણ વિકલ્પ રહેશે। જો તે શાળાએ જવા નહીં માગે તો ઘર બેઠા પણ ઓનલાઈન ટીચિંગ દ્વારા તે અભ્યાસ કરી શકશે। વિદ્યાર્થીઓ ભેગા થવા, એસેમ્બલી હોલ અને રમતગમતની જેવી પ્રવૃત્તિ છે જે શાળા ઉપર થતી હોય છે તેના ઉપર પ્રતિબંધ છે તે યથાવત રહેશે। એટલે શાળાની અંદર એકસાથે તમામ વિદ્યાર્થીઓને ભેગા નહીં કરી શકે, એસેમ્બલી એટલે કે પ્રાર્થના હોલની અંદર પણ ભેગા નહીં કરી શકે, તેમજ રમતગમતની પ્રવૃત્તિ છે તેના ઉપર પ્રતિબંધ રહેશે। આ ઉપરાંત શાળાઓએ હેલ્પલાઇન નંબર ફરજિયાત જાહેર કરવાનો રહેશે। એના ઉપરાંત સ્થાનિક સ્વાસ્થ્ય અધિકારીના નંબર પણ જાહેર કરવાના રહેશે, જેથી કોઈ ઇમરજન્સી સ્થિતિ હોય તો તેનો સંપર્ક સાધી શકાય। એટલે ફરજિયાત શાળાએ એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવો પડશે। સાથે સાથે સ્વાસ્થ્ય અધિકારીનો નંબર છે તે પણ જાહેર કરવાનો રહેશે। તમામ શાળાઓને હાઇપોસ્લાઇડ સોલ્યુશનથી સેનેટાઇઝ કરવાના નિર્દેશન આપવામાં આવ્યા છે। એટલે ફરજિયાત તમામ શાળાઓ છે તેને સેનેટાઇઝ કરવાની રહેશે। ત્યારબાદ શાળાઓ છે તે ખોલી શકાશે। તો મિત્રો, 21 સપ્ટેમ્બરથી દેશભરની અંદર ધોરણ 9થી 12ની શાળાઓ છે
તે ખોલવામાં આવશે। ત્યારબાદ ક્રમશઃ અન્ય ધોરણની શાળાઓ પણ ખોલવામાં આવશે। તો મિત્રો, કેન્દ્ર સરકારની જે ગાઈડલાઈન જાહેર થઈ છે તેના અનુસાર 9 થી 12 ધોરણની શાળાઓ છે તે ખોલવાનો જે નિર્દેશન આપ્યો છે, તેની જે શરતો હતી, જે ગાઈડલાઈનમાં માહિતી હતી, તે તમને આપી છે। જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ખાસ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે વિડીયોને શેર કરજો। જય જવાન, જય કિસાન, જય હિન્દ।